ફ્રેન્ડ્સ, હોળીનો તહેવાર આવે એટલે આપણા બધાના ઘરમાં ખજૂર, ધાણીને સિંગ ચણા આવી જ જતા હોય છે. આજે આપણે હોળી માટેનો એક સ્પેશિયલ ચેવડો બનાવીશું. આજે આપણે સિંગ, ચણા, ધાણી, મમરા એ બધું જ ભેગું કરીને મિક્સ ચેવડો બનાવીશું, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. ચેવડા માટે મેં 100 ગ્રામ જુવારની ધાણી લીધી છે અને ધાણીને તમારે ઘઉં કે ચોખા ચાળવાનું જે મોટા કાણાવાળો ચાળણું હોય એનાથી ચાળી લેવાની છે. એટલે એમાંથી થોડો ઘણો પણ કચરો હશે તો એ દૂર થઈ જશે. ચાળી લીધા પછી એ થોડી ક્રિસ્પી થાય ને એમાંથી બધો જ ભેજ ઉડી જાય, એટલા માટે આપણે તેને 5 થી 7 મિનિટ માટે શેકવાની છે. તો હું એને એક કઢાઈમાં લઈ લઉં છું. ચેવડો એકલી ધાણીમાંથી પણ બનાવી શકાય છે, પણ આજે આપણે તેમાં થોડા મમરા પણ મિક્સ કરીશું. ધાણીની સાથે થોડા મમરા મિક્સ કરશો તો ચેવડો થોડો કુરકુરો બનશે. જો તમારા ઘરે તડકો અવેલેબલ હોય તો આ ધાણી અને મમરા એ બંનેને તમે 3 થી 4 કલાક માટે તડકે મૂકી દો, તો પછી તમારે એને શેકવાની જરૂર નહીં પડે. અને જો તડકો અવેલેબલ ના હોય તો બિલકુલ તેલ મૂક્યા વગર 5 થી 7 મિનિટ માટે તમે મીડિયમ ટુ લો ફ્લેમ પર એને શેકી લો. મીડિયમ ટુ લો ફ્લેમ પર 5 મિનિટ માટે શેકી લેશો એટલે આમાંથી બધો જ ભેજ ઉડી જશે. પછી આનો ચેવડો બનાવશો તો લાંબા સમય સુધી એ ચેવડો ક્રિસ્પી રહેશે, બિલકુલ હવાશે પણ નહીં. 5 મિનિટ શેકી લીધા પછી ધાણી અને મમરા બંને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. હવે આને એક બીજા વાસણમાં લઈ લઈએ અને આ જ કઢાઈમાં ફરી આપણે ચેવડો બનાવીશું. ધાણી મિક્સ કરતાં ફાવે અને નીચે ચોંટે નહીં એટલા માટે અહીં તમારે મોટા તળિયાવાળું અને થોડું જાડું વાસણ લઈ લેવાનું. અહીં મેં 5 ટેબલ સ્પૂન જેટલું સિંગ તેલ લીધું છે. હવે સૌથી પહેલાં આપણે દાળિયા અને સિંગદાણા એ બંનેને બરોબર તળી લઈએ. 100 ગ્રામ ધાણી માટે અહીં મેં 100 ગ્રામ કાચા સિંગદાણા અને 100 ગ્રામ દાળિયા લીધા છે. ધાણી અને મમરા બંને એકદમ લાઇટ હલકા હોય છે, એટલે આમાં તમે થોડા શિંગદાણા અને દાળિયા મિક્સ કરશો તો ચેવડો થોડો હેવી બનશે, ખાવાથી તમારું પેટ ભરાશે. દાળિયાનો કલર બદલાય ને દાળિયા થોડા બ્રાઉન કલરના થાય એ રીતે આપણે તેને તળી લેવાના છે. આપણે જોઈ રહ્યા છે કે સિંગ જલ્દી તળાઈ ગઈ, પણ દાળિયા હજી થોડા કાચા છે, તો 2 મિનિટ માટે થોડા વધારે તળી લઈએ. દાળિયાને તળાતો થોડી વધારે વાર લાગે છે. તો હવે આપણે જોઈ રહ્યા છે કે દાળિયા પણ થોડા બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે આપણા સિંગ અને દાળિયા બંને સરસ રીતે તળાઈ ગયા છે. હવે તેમાં થોડો મીઠો લીમડો મિક્સ કરી દઈએ. લીમડો મિક્સ કર્યા પછી 1 મિનિટ માટે લીમડો એકદમ કડક અને ચૂરચૂર ના થઈ જાય એ રીતે આપણે તેને સાંતળી લઈશું. 1/2 ટીસ્પૂન જેટલી હિંગ પણ મિક્સ કરી દઈએ. ચેવડો જો તમારે એકદમ તીખો બનાવવો હોય તો અહીં લીમડાની સાથે તમે થોડા બારીક સમારેલા લીલા મરચાં પણ મિક્સ કરી શકો છો. એને પણ તમારે લીમડાની જેમ જ એકદમ ક્રિસ્પી બને એ રીતે તળી લેવાના. લીમડો બરોબર તળી જાય પછી હવે તેલમાં જ આપણે 1 ટીસ્પૂન જેટલી હળદર એડ કરીએ. તો આ રીતે પહેલાં તેલની અંદર જ તમે 1 ચમચી જેટલી હળદર મિક્સ કરી દો અને પછી તમે ધાણી વઘારશો તો બધી જ ધાણી પર હળદરનો એક સરખો કલર બેસી જશે અને હળદરનો કાચો સ્વાદ પણ જતો રહેશે. હવે આપણે ધાણી અને મમરા એડ કરી દઈએ. આ બંનેને પહેલાં આપણે 5 મિનિટ માટે શેકી લીધા છે, એટલે અહીં તમે ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો કરી દો. આમાં હવે આપણે મસાલા જ મિક્સ કરવાના છે, એટલે અહીં તમે હાઈ ફ્લેમ રાખશો તો મમરા બધા જ બળી જશે. ધાણી થોડી ખારી જ હોય છે, એટલે પહેલાં તમે એને ચાખી લો અને પછી જ એમાં ચાટ મસાલો અને મીઠું મિક્સ કરો. હું અહીં 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો અને સાથે 1/2 ટીસ્પૂન જેટલો મરી પાવડર મિક્સ કરું છું. થોડો ચાટ મસાલો અને મરી પાવડર મિક્સ કરશો તો ધાણી વાયડી નહીં પડે અને ચેવડાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ તૈયાર થશે. અને હું અહીં 2 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું મિક્સ કરું છું. ધાણી થોડી ખારી હોય છે અને ચાટ મસાલો પણ મિક્સ કર્યો, એટલે હું અહીં મીઠું ફક્ત 1/2 ટીસ્પૂન જેટલું જ મિક્સ કરું છું. હવે આ બધું જ બરોબર મિક્સ કરી લઈએ. હોળી એ 2 ઋતુનો સંધિકાળ છે. શિયાળો જાય છે અને ઉનાળાનું આગમન થાય છે અને એ દરમિયાન શરીરમાં સંચિત થયેલો કફ પણ ઓગળતો હોય છે અને આ કફને બહાર કાઢવા માટે જ હોળીમાં ધાણી અને ચણા ખાવાના હોય છે. અને હોળી પ્રગટાવીને એની પ્રદક્ષિણા કરો ત્યારે પણ તમારી નાડીઓમાંથી કફ છૂટો પડીને શરીરની બહાર નીકળતો હોય છે. આ બધા રિચ્યુઅલને તમે બિલીવ કરો કે ના કરો, પણ આપણા આરોગ્યને ધર્મ અને તહેવારો સાથે સાંકળી લેવામાં આવ્યું છે. એટલે હોળીમાં તમે ખજૂર, ધાણી અને ચણા ચોક્કસ એન્જોય કરો, એ તમારા હેલ્થ માટે સારા જ છે. અને આ ચેવડો પણ ખૂબ જ ટેસ્ટી બન્યો છે, એને પણ તમે ટ્રાય કરજો. હેપી હોલી. થેન્ક યુ.